હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ લિટરસી ગુરુ. આપણે લાસ્ટ લેક્ચરમાં એ ઇન્વર્સ ફાઇન્ડ કર્યો હતો, બરાબર. એ ઇન્વર્સ 3/3 નો હતો. એ જ રીતે હવે આપણે 2/2 માં એ રીતે ફાઇન્ડ કરશું. ઇક્વેશન એ જ છે, એ ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ 1/mod a ઇન્ટુ એડજોઇન્ટ એ. બરાબર. ફર્સ્ટ આમાં આપણે શું કીધું છે, આ એક્ઝામ્પલમાં આપણે શું કીધું છે, એ બી ઇન્વર્સ ફાઇન્ડ કરવાનું છે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે શું કરશું તો કે એ અને બી નું મલ્ટિપ્લિકેશન કરશું. તો એ બી, એ શું આપ્યું છે 1 0 1 1 અને બી શું આપ્યું છે 2 1 4 3 રો અને કોલમ. બરાબર. ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા લખી લેવાનું 1 અને 1. ફર્સ્ટનું ફર્સ્ટ સાથે એટલે 2, સેકન્ડનું સેકન્ડ સાથે એટલે 1, પછી ફર્સ્ટનું ફર્સ્ટ સાથે એટલે 4 પ્લસ 3. હવે 0 અને 1 સેકન્ડ રો લખી લેવાની, 0 પ્લસ 1 અને 0 પ્લસ 3. તો આન્સર શું મળી ગયો આપણે 3 0 7 અને 1 અને 3. 2 પ્લસ 1 એટલે 3, 4 પ્લસ 3 એટલે 7, 0 પ્લસ 1 એટલે 1 અને 0 પ્લસ 3 એટલે 3. બરાબર. હવે એ બી મળી ગયું. આપણે શું ફાઇન્ડ કરવાનું છે, એ બી ઇન્વર્સ. તો જો આપણે એ બી ઇન્વર્સ ફાઇન્ડ કરવાનું હોય તો એની ફોર્મ્યુલા શું થાય તો કે 1/mod એ બી એડજોઇન્ટ એ બી. બરાબર. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે શું ફાઇન્ડ કરવું પડશે, મોડ એ બી. મોડ એ બી એટલે શું થશે, આને સિમ્પલ ઓપન કરવાની એટલે કે વેલ્યુ ફાઇન્ડ કરવાની. તો 3 × 3 એટલે 9 અને 7 × 1 એટલે 7. શું થઈ જશે આન્સર તો કે 2. બરાબર. એવી જ રીતે હવે એડજોઇન્ટ એ બી આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું 2/2 છે. બરાબર. એનો એડજોઇન્ટ ફાઇન્ડ કરવું હોય તો સૌથી સિમ્પલ ફર્સ્ટ અને લાસ્ટને શું કરવાના, ઇન્ટરચેન્જ કરી નાખવાના. એટલે 3 અને 3 આ બેને શું આપી દેવાનું તો કે માઇનસ. બરાબર. તમારી વેલ્યુ મળી ગઈ. હવે તમારે એ બી ઇન્વર્સ જોતું હોય તો 1/ શું થશે તો કે મોડ એ બી. મોડ એ બી ની વેલ્યુ શું મળી તો કે 2. કોઈ દી 0 હોવું જોઈએ નહીં. જો મોડ 0 હોય તો તમને ઇન્વર્સ મળે નહીં. એટલે શું આવી ગયું 1/2. બરાબર. અને આ શું થઈ જશે તો કે 3 -1 -7 અને 3. એ બી ઇન્વર્સ મળી ગયું. હવે એવી જ રીતે આપણે શું ફાઇન્ડ કરવાનું છે તો કે ફર્સ્ટ ઓફ ઓલ બી ઇન્વર્સ, પછી એ ઇન્વર્સ ને પછી બેનું શું કરવાનું છે તો કે મલ્ટિપ્લિકેશન. તો ફર્સ્ટ ઓફ ઓલ બી ઇન્વર્સ. બી ઇન્વર્સ એટલે શું થશે 1/mod બી અને એડજોઇન્ટ બી. તો ફર્સ્ટ ઓફ ઓલ મોડ બી એટલે કે બી ની વેલ્યુ ફાઇન્ડ કરી લે. બી શું છે આપણી આગળ 2 1 4 3 3 × 2 એટલે 6 -4. આન્સર શું મળી ગયો 2. હંમેશા ડઝ નોટ ઇક્વલ ટુ 0. હવે એડજોઇન્ટ બી. એડજોઇન્ટ બી એટલે ફર્સ્ટ અને લાસ્ટ ને શું કરવાનું તો કે ઇન્ટરચેન્જ. એટલે શું થઈ જશે 3 અને 2 અને 4 અને 1 ને શું દઈ દેવાનું તો કે માઇનસ. તો બી ઇન્વર્સ આપણે શું મળ્યું 1/2, 3 -1 -4 અને 2. એવી જ રીતે શું ફાઇન્ડ કરશું હવે એ ઇન્વર્સ. એ ઇન્વર્સ એટલે શું થશે 1/mod a અને એડજોઇન્ટ એ. બરાબર. તો ફર્સ્ટ ઓફ ઓલ શું ફાઇન્ડ કરશું મોડ એ. એ શું આપ્યું છે આપણે 1 0 1 1 એટલે શું થઈ જશે તો કે 1 -0. તો આન્સર શું આવ્યો 1. હંમેશા કેવું હોવું જોઈએ તો કે ડઝ નોટ ઇક્વલ ટુ 0. એવી જ રીતે હવે આપણે શું ફાઇન્ડ કરશું તો કે એડજોઇન્ટ એ. એડજોઇન્ટ એ એટલે શું થશે તો કે આ બેને ઇન્ટરચેન્જ કરવાના એટલે 1 અને 1 અને આ બેને માઇનસ આપવાના એટલે 0 અને -1. તો આપણું એ ઇન્વર્સ શું મળ્યું 1/1 1 0 -1 અને 1. બરાબર. હવે આપણે શું કીધું છે તો કે બી ઇન્વર્સ ઇન્ટુ એ ઇન્વર્સ ફાઇન્ડ કરવાનું કીધું છે. બી ઇન્વર્સ ઇન્ટુ એ ઇન્વર્સ. તો બી શું મળ્યું છે આપણે બી ઇન્વર્સ તો કે 1/2 3 -1 -4 2 અને એ ઇન્વર્સ શું મળ્યું તો કે 1 0 -1 અને 1 રો કોલમ. ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા લખી લ્યો 3 અને -4. બરાબર. તો 1/2 એઝ ઇટ ઇઝ. ફર્સ્ટનું ફર્સ્ટ સાથે એટલે શું થઈ જશે તો કે 3 પ્લસ 0 -3 પ્લસ ઓર -4. બરાબર. એનું કામ પતી ગયું. હવે શું થયું તો કે કોનું લેવાનું -1 અને 2. ફર્સ્ટનું ફર્સ્ટ સાથે એટલે -1 પ્લસ 0 -+1 પ્લસ 2. બરાબર. તો શું થયું તો કે 1/2 3 + 0 તો શું થઈ જશે
3 પ્લસ 0 તો 3 માઇનસ 1 પ્લસ 0 તો માઇનસ 1 માઇનસ 3 પ્લસ ઓર માઇનસ માઇનસ 4 તો આન્સર શું થઈ જશે માઇનસ 7 અને લાસ્ટમાં 2 પ્લસ 1 તો શું થઈ જશે તો કે 3 આપણું શું મળી ગયું તો કે બી ઇન્વર્સ ઇન્ટુ એ ઇન્વર્સ. હવે આપણે શું ચેક કરવાનું કીધું છે તો કે એ બી ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ બી ઇન્વર્સ ઇન્ટુ એ ઇન્વર્સ. આન્સર ચેક કરો આવે છે કે નહીં. 1/2 1/2 3 માઇનસ 1 3 માઇનસ 1 અને માઇનસ 7 અને 3 માઇનસ 7 અને 3 આપણો આન્સર આવી ગયો. મેટ્રિક્સનો લાસ્ટ ટોપિક છે બરાબર કે ઇક્વેશન છે એને સોલ્વ કરવાની છે કેની મદદથી તો કે મેટ્રિક્સની મદદથી બરાબર. ફર્સ્ટ ઓફ ઓલ આપણે ઇક્વેશન લઈ અને એની થિયોરી ચેક કરી લઈ. શું કહે છે કે a1x પ્લસ b1y ઇઝ ઇક્વલ ટુ c1 a2x પ્લસ b2y ઇઝ ઇક્વલ ટુ c2 બરાબર. આ ઇક્વેશન આપી છે અને આપણે કોની મદદથી સોલ્વ કરવાની છે તો કે મેટ્રિક્સની મદદથી. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે આના ઉપરથી મેટ્રિક્સ બનાવીએ. કેવી રીતે બનશે તો કે a1 a2 b1 b2 બરાબર. એવી જ રીતે કોની વેલ્યુ આપણે ફાઇન્ડ કરવાની છે તો કે x અને y ઇઝ ઇક્વલ ટુ શું છે તો કે c1 c2 બરાબર. આ બધા કેના ફોર્મમાં આવી ગયા તો કે મેટ્રિક્સના ફોર્મમાં આવી ગયા. આને આપણે શું કહેશું તો કે a. આ આપણી પાસે શું છે તો કે x જે આપણે ફાઇન્ડ કરવાનું છે ઇઝ ઇક્વલ ટુ આને આપણે શું કહી દઈશું b. તો આપણે શું મળી a x ઇઝ ઇક્વલ ટુ b. આ a બરાબર એ સામે જાય તો શું થઈ જશે તો કે a ઇન્વર્સ ઇન્ટુ બી બરાબર. જો તમારે ઇક્વેશન સોલ્વ કરવી હોય બરાબર તો એના માટેની ફોર્મ્યુલા શું થઈ તો કે a ઇન્વર્સ ઇન્ટુ બી. ઇક્વેશનને આપણે મેટ્રિક્સથી સોલ્વ કરીએ. શું કીધું છે આપણે 3x માઇનસ 2y ઇઝ ઇક્વલ ટુ 5 અને x પ્લસ y ઇઝ ઇક્વલ ટુ 5 અને મેટ્રિક્સથી આપણે સોલ્વ કરવાની. તો ફર્સ્ટ ઓફ ઓલ આ ઇક્વેશનને કેને ટર્મમાં લખી નાખશું તો કે મેટ્રિક્સના ટર્મમાં. એટલે શું થઈ જશે તો કે 3 1 માઇનસ 2 અને 1 x અને y ના આગળના જે કોન્સ્ટન્ટ છે ને એ બધા લખી નાખવાના બરાબર. x y શું ફાઇન્ડ કરવાનું છે તો કે x y ઇઝ ઇક્વલ ટુ શું છે તો કે 5 અને 5 બરાબર. હવે ફોર્મ્યુલા આપણે ખબર છે અને આપણે શું કહી દઈએ છીએ a. આપણા માટે શું છે x અને આપણા માટે શું છે તો કે b. તો x ઇઝ ઇક્વલ ટુ શું થશે a ઇન્વર્સ ઇન્ટુ b. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે શું ફાઇન્ડ કરવું પડશે a ઇન્વર્સ. તો અહીંયા તો 2/2 છે એટલે a ઇન્વર્સ ફાઇન્ડ કરવો સાવ ઇઝી છે. તો a ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ 1 અપોન મોડ a અને એડજોઇન્ટ a. ફર્સ્ટ ઓફ ઓલ શું ફાઇન્ડ કરશું તો કે મોડ બરાબર. એટલે શું આપ્યું છે 3 1 માઇનસ 2 અને 1 એટલે 3 માઇનસ 2 એટલે 3 પ્લસ 2 તો આન્સર શું આવ્યો 5 ડઝ નોટ ઇક્વલ ટુ 0 હોવો જોઈએ બરાબર. હવે એડજોઇન્ટ a. એડજોઇન્ટ એટલે શું થશે આ બેને શું કરવાના તો કે ઇન્ટરચેન્જ એટલે 1 અને 3 અને -2 અને 1 ને બેને માઇનસ આપી દેવાના એટલે -1 અને માઇનસ +2 બરાબર. આના ઉપરથી આપણે શું મળી જશે તો કે a ઇન્વર્સ. તો a ઇન્વર્સ આપણે શું મળ્યું 1/5 અને 1 -1 2 અને 3 બરાબર. a ઇન્વર્સ મળી ગયું આપણે. તો a ઇન્વર્સ મળી ગયું તો હવે એના ઉપરથી x મળી જાય કારણ કે x એટલે આપણે શું કીધું છે તો કે a ઇન્વર્સ ઇન્ટુ b. a ઇન્વર્સ આપણે શું મળ્યું 1/5 1 -1 2 અને 3. b શું છે આપણી આગળ તો કે 5 અને 5 આ બેનું મલ્ટિપ્લિકેશન અહીંથી રો અને અહીંથી કોલમ 1/5 એઝ ઇટ ઇઝ શું થઈ જશે અહીંયા 1 અને 2 લખી લ્યો ફર્સ્ટનું ફર્સ્ટ સાથે એટલે 5 પ્લસ 10 અને પછી -1 અને 3 એટલે શું થશે -5 પ્લસ 15 એટલે 1/5 આ શું થઈ જશે 15 ને આ શું થઈ જશે તો કે 10. x એટલે શું છે તો કે x અને y. તો x y આ 1/5 છે બરાબર. એ બેયના મલ્ટિપ્લિકેશનમાં જાય તો શું થઈ જશે 15 ઇન્ટુ 1/5 અને 10 ઇન્ટુ 1/5 5 3 અને 5 2 તો x y ઇઝ ઇક્વલ ટુ શું મેટ્રિક્સ મળ્યો 3 અને 2 એટલે ઇનડાયરેક્ટલી x ઇઝ ઇક્વલ ટુ શું વેલ્યુ મળી ગઈ તો કે 3 અને y ઇઝ ઇક્વલ ટુ શું વેલ્યુ મળી ગઈ તો કે 2 છે. સાવ ઇઝી બરાબર. હંમેશા ફર્સ્ટ ઓફ ઓલ એની ફોર્મ્યુલા યાદ રાખવાની. ફોર્મ્યુલા શું કહે છે a ઇન્વર્સ ઇન્ટુ b અને જે ઇક્વેશનના ફોર્મમાં હોય ને પહેલા કેના લખી નાખવાના તો કે મેટ્રિક્સના ફોર્મમાં લખી નાખવાના.
ઇક્વેશનને આપણે સોલ્વ કરી, બરાબર. આ ઇક્વેશન કેવી હતી તો કે 2/2. એવી જ રીતે ઇક્વેશન કેવી હોઈ શકે તો કે 3/3 ની હોઈ શકે. એમાં પણ સેમ પ્રોસેસર. સૌથી પહેલા શું કરવાનું તો કે A ઇન્વર્સ ફાઇન્ડ કરી લેવાનું અને BR શું આપી દેવાનું તો કે મલ્ટિપ્લિકેશન આપી દેવાનું, એટલે એનો આન્સર મળી જશે, બરાબર. ઓલમોસ્ટ આપણે ડિટર્મિનન્ટ અને મેટ્રાઇસિસની જેટલી મેથડ હતી ઓલમોસ્ટ આપણે કમ્પ્લીટ કરી દીધી. તો અહીંયા આપણે ડિટર્મિનન્ટ અને મેટ્રાઇસિસની સિરીઝ કમ્પ્લીટ થાય છે.